ન ચાહીશ મને, કહ્યું છે મેં તને અનેક વાર, કહ્યું છે ને ન ચાહીશ મને, કારણ કે તું ચાહે છે સુંદર સૂર્યોદય, પંખીઓના કલરવ, વહેતા ઝરણા, ફૂલ પર ઉડતા પતંગિયા, લીલુંછમ ઘાસ, ઝલમલતું ઝાકળ. તને ગમે છે નીરવ બપોરે ક્વચિત કાને પડતું કબૂતરનું ઘૂ ઘૂ, લીમડાના પાન વચ્ચેથી વહેતી તુરી હવા, નિરભ્ર આભમાં ચકરાઓ લેતી સમળી, પીગળતા આસ્ફાલ્ટના ખાલી રસ્તે છાંયો સંકેલતું ઉભેલું શીરીષ વૃક્ષ. તું પસંદ કરે છે ઢળતી સાંજ, માળામાં પાછા વળતા પંખી, રેલાતી લાલીમાં ઉતરતો અંધકાર. તને ગમે છે રેશમી રાત, પૂનમ કે અમાસ. તને ગમે છે ઓરડા, આંગણ, અગાશીનું એકાંત, મૌન સંવાદ, સ્પર્શની ભાષા, અંતર ઓગાળતું અંતર. તને ગમે છે આ સગળું. ક્યારેક રસ્તાની ધારે ધારે સંગાથે ચાલવું, બાલ્કનીમાં ઝૂલે ઝૂલવું, હોટલના ધૂમ્ર રસ્યા વાતાવરણમાં કોફી મગમાં ઓગળવું, પહાડની પગદંડી પર દોડવું, સાગર કાંઠે રેતમાં શંખછીપલા વીણવા, પગ ભીંજવતા મોજા, રેતીનું ઘર, નાળિયેરનો છાંયો, આ બધું તને ગમે છે. સાયકલ, સ્કૂટર પર ડબલ સવારી, કારમાં લોંગ ડ્રાઈવ, ફૂટપાથ પરનું ઢાબું, 5 સ્ટાર હોટલની લોન્જ. તને ગમે છે ઈચ્છિત અને અનુકૂળ સુખ. તું ચાહે છે આ બધું જ એક સાથે એક જીવનમાં, કોઈ સિનેમાની જેમ. આ બધું જ છે મારી પાસે તારે માટે, પણ મારી કવિતામાં, મારા જીવનમાં નહીં. તું મારી કવિતાને ચાહે છે, કવિતાને જ ચાહ. તું મારી કવિતામાં જીવે છે, તારે જે જીવવું છે તે, તું જે નથી જીવતી તે. મારી કવિતામાં તું જે ચાહે છે બધું જ છે. કવિતા કવિની અતૃપ્તિ હોઈ શકે ને, પણ હું અને મારી કવિતા બંને જુદા છીએ. કવિતામાં જે છે એ જિંદગીમાં નથી, કારણ કે જિંદગી કવિતા નથી.